शरणागत पाप पार्वतम गणयित्वा सद्गुणम्। श्री स्वामी नारायण गुरुकुल मेमनगर अहमदाबाद દ્વારા ચાલતા ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે। સ્ટાન્ડર્ડ 9 ઇંગ્લિશ કોલ ઓફ ધ હિલ્સ પાઠ આપણે ચાલે છે। કોલ ઓફ ધ હિલ્સ એટલે ટેકરીઓ બોલાવે છે, પર્વતમાળા મને બોલાવે છે। કોને બોલાવે છે? તો અહીંયા ચાંદનીની એક બકરી છે ચાંદની નામની, એને એવું લાગે છે કે ટેકરીઓ મને બોલાવે છે અને મારે ત્યાં જવું જોઈએ। આગળ આપણે પાઠમાં ભણી ગયા કે અબુ મિયાં છે, એમની બકરી છે, એમનું નામ ચાંદની છે। અબુ મિયાં બકરીઓને ખાસ સમજાવે છે કે તમારે બીજું બધું જ કાર્ય કરવાની છૂટ છે, પણ સામે ટેકરી પર્વત છે ત્યાં જવાનું નથી, કારણ કે ત્યાં જંગલી પ્રાણીઓ રહે છે જે તમને મારી શકે છે, ખાઈ શકે છે। અને એટલા બધા જંગલી છે કે તમે ગમે એટલો પ્રયત્ન કરો એની સાથે સામનો કરવા માટે, છતાં પણ એ તમને પહોંચી જશે। તો છેલ્લે આપણે ત્યાં સુધી અટકાતા કે ધીમે ધીમે ચાંદનીને ના પાડે છે, છતાં પણ ધીમે ધીમે એમને એટ્રેક્શન પર્વતમાળાનું થાય છે। પછી શું થાય છે એ આપણે આગળના વિડીયોમાં વાંચીશું, પાઠ વાંચતા જઈશું। હાર્ડ સ્પેલિંગ્સના મિનિંગ્સ હું બોલતો જાઉં છું, તમારે જાતે એ લખી લેવાના છે નોટબુકમાં। આગળ ગ્રેજ્યુઅલી, ગ્રેજ્યુઅલી એટલે ધીમે ધીમે, સ્લોલી, રોજ રોજ જોઈ જોઈ। ચાંદની સ્ટોપ ઇટિંગ ગ્રીન ગ્રાસ, ચાંદની એ હરિયાળું ઘાસ છે એને અબુ મી આપતા હતા ને, લીલું લીલું ઘાસ ખાવાનું બંધ કર્યું। તમારે કંઈક જોઈતું હોય, મમ્મી પપ્પાને વાત મનાવી હોય તો તમે રીસાવાનું કેમ ચાલુ કરો, અહીંયા બકરી તો રીસાય ને, એટલે અહીંયા કઈ રીતે રીસાય, ઓછું ખાય એટલે રીસાય, ખાવાનું બંધ કરે એટલે અબુ મિયાને ખ્યાલ આવી જાય કે આ કંઈક બીમાર છે। એન્ડ ટેસ્ટી ગ્રેન્સ, સ્વાદિષ્ટ કઠોળ આપવામાં આવતું હોય એને, એ પણ એણે બંધ કરી દીધું ખાવાનું। ગ્રેન્સ એટલે અનાજ, સ્વાદિષ્ટ જે અનાજ મળતું હતું એ પણ એણે ખાવાનું બંધ કરી દીધું। ઇવન સી લોસ્ટ ઇન્ટરેસ્ટ, અરે ઇવન એટલે વધારે, અરે સી લોસ્ટ ઇન્ટરેસ્ટ, તેણે રસ ગુમાવી દીધો, લોસ્ટ એટલે ગુમાવી દીધો, ઇન્ટરેસ્ટ એટલે રસ, ઇન અબુ ખાન્સ સ્ટોરી। અબુ ખાન રોજ એને સરસ નાની નાની વાર્તાઓ કહેતા ને, એમાં પણ હવે રસ નથી, ખાલી અબુ મિયાં પકડીને બેસે અને બેસી રહ્યો છે, બાકી હવે એ કોઈ વાર્તા પણ સાંભળતી નથી, હરિયાળું ઘાસ પણ ખાતી નથી, સ્વાદિષ્ટ કઠોળ પણ ખાતી નથી। બસ હવે તો એને એક જ લગ્ની છે કે ક્યારે હું હિલ પાસે જાઉં, હરિયાળું ત્યાંનું ઘાસ ખાઉં, ત્યાંના સૂર્યપ્રકાશનો આનંદ માણું, ત્યાં હું દોડું। સી લોસ્ટ હર એપ્ટાઇટ, એપ્ટાઇટ એટલે પાચન, પાછળ એનું એને લીધે બગડી ગયું, ગ્રીવ વેરી થીન અને એકદમ પાતળી થઈ ગઈ, કારણ કે ખાવાનું અનિયમિત થઈ ગયું, ખાવાનું બંધ કર્યું, એને લીધે જે શરીરની હોજરી હોય એ બગડી ગઈ, એને લીધે એમનું એપ્ટાઇટ એટલે પાચન, પાચન બગડી ગયું અને પછી શું થાય છે, ગ્રીવ વેરી થીન અને એકદમ પતલી થઈ ગઈ, પાચન બગડી ગયું એને લીધે એકદમ પતલી થઈ ગઈ। સ્ટેર એટલે એકદમ એકીટસે જોવું, અને સ્ટેર કહેવાય, સી સ્ટેર મૂડલેસલી એટ ધ હિલ્સ, મૂડ વગર આમ ટેકરીઓની સામે જોયા કરે છે। એ હિલ્સ કેવા છે, બાથિંગ ઇન ધ સનલાઇટ, સૂર્યપ્રકાશમાં સ્નાન કરતા ટેકરીઓની સામે જોયા કરે છે, પ્લેઇંગ વિથ ક્લાઉડ્સ, અને એ સૂર્યપ્રકાશ ઉપરાંત વાદળ, ક્લાઉડ્સ એટલે વાદળો, વાદળ નીચે હોય
એની સાથે પ્લેઈંગ રમતી ટેકરીઓની સામે મૂડલેસલી જોયા કરે છે, આહા હું ક્યારે ત્યાં રમવા જઈશ, ક્યારે હું ત્યાં દોડીશ, આવું બધું એ સતત વિચારે છે, જેને લીધે એનું પાચન બગડી ગયું અને એકદમ પટલી થઈ ગઈ. અબુ ખાન કુડ સેન્સ, અબુ ખાનને કુડ સેન્સ એટલે ખ્યાલ આવી ગયો, કુડ સેન્સ એટલે સમજી જવું, ખ્યાલ આવી ગયો વોટ વોઝ હેપનિંગ, શું થયું છે એને ખ્યાલ આવી ગયો. તમારા મમ્મી પપ્પાને કેમ ખ્યાલ આવી જાય કે આ દીકરાને મોબાઈલ જોઈએ છે, એના લીધે ભણતો નથી અથવા આજુ આવું કરે છે. એન્ડ વોટ વોઝ હેપનિંગ ટુ ઇઝ ડિયર ચાંદની, એની દીકરી વાલી ચાંદનીને શું થયું છે એને ખ્યાલ આવી ગયો. ઈ પુશ્ડ હર, જેને લીધે એમણે એમને ધક્કો મારી, ફોર્સફુલી, પુશ્ડ હર એટલે ફોર્સફુલી ખેંચી, ઇન ટુ એ સ્મોલ હટ, એક બાજુમાં નાનકડી ઝૂંપડી હતી એમાં પૂરી દીધી અને શટ ધ ડોર, અને દરવાજો બંધ કરી દીધો. ઘણા નાના છોકરા હોય ને આવું તોફાની, એને એના મમ્મી પપ્પા બાથરૂમમાં સંડાસમાં પૂરી દેતા હોય, હવે જો કંઈ તોફાન કરીશ ને તો બાથરૂમમાં પૂરી દઈશ, થોડી વાર બે ચાર મિનિટ રાખે પાછો કાઢે. એમ અહીંયા પણ એમને ઝૂંપડીમાં પૂરી દીધી. બટ ફરગેટ ટુ ક્લોઝ ધ સ્મોલ વિન્ડો એટ બેક, પણ પાછળની સાઈડે ઝૂંપડી હશે ને એમાં પાછળ એક નાનકડી બારી હશે, એ બંધ કરવાનું ભૂલી ગયા અબુ મિયા, એ બારી બંધ કરવાનું ભૂલી ગયા. અને એ જ રાત્રે, ધ સેમ નાઇટ, એ જ રાત્રે ચાંદની મેડ ધ વિન્ડો ઓર પેસેજ, ચાંદનીએ એ બારીને પોતાનું પેસેજ એટલે રસ્તો બનાવી દીધો ફોર ફ્રીડમ, સ્વતંત્રતા માટેનો પેસેજ, ફોર ફ્રીડમ એટલે ભાગવા માટેનો રસ્તો, સ્વતંત્રતા માટેનો રસ્તો, પણ અહીંયા આપણે ભાગવા માટેનો રસ્તો બનાવી દીધો. વેન ચાંદની રીચ ધ હિલટોપ, ચાંદની આ રાતના મોડેથી ભાગી એટલે વહેલી સવારે ત્યાં પહોંચી, ચાંદની જેવી ત્યાં પર્વતની ટેકરી ઉપર પહોંચી, બિગ યલો સન વોઝ રાઇઝિંગ ઇન ધ હોરિઝન, મોટો પીળા રંગનો સૂર્ય હોરિઝન એટલે સામે ક્ષિતિજમાંથી ધીમે ધીમે ઉગી રહ્યો હતો, રાઇઝિંગ એટલે ઉગવું, હોરિઝન એટલે ક્ષિતિજ, બિગ યલો એટલે મોટો પીળા રંગનો સૂર્ય ઉગી રહ્યો હતો. શી વોઝ ઓવરફ્લોઈંગ વિથ જોય, અને ચાંદની આજે આનંદથી ઓવરફ્લો છલકાઈ રહી હતી, ચાંદની આનંદથી છલકાઈ રહી હતી, વિથ જોય એન્ડ વન્ડર, આનંદ અને નવાઈ, એને આજ તો હવે ખૂબ આનંદ છે, ખૂબ નવાઈ છે. ધ ગ્રીન ગ્રાસ એના પગની નીચે, અંડર હર ફીટ, એના પગની નીચે જે લીલું લીલું ઘાસ હતું, બીકમ ગોલ્ડન યલો, સોના જેવું લાગતું હતું, ગોલ્ડન એટલે સોનું, યલો એટલે પીળું, સોના જેવું એકદમ પીળું લાગતું હતું, કારણ કે હજુ સૂર્ય સંપૂર્ણપણે ઉગેલો હતો નહીં. ધ વિન્ડ સેંગ, પવન છે ગાતું, ગાઈ રહ્યો છે, શું ગાઈ રહ્યો છે, એન્ડલેસ સોંગ, ક્યારેય અંત ન આવે એવા સરસ મજાના ગીત ઓફ વેલકમ, ચાંદનીનું જાણે સ્વાગત ન કરતો હોય પવન, આવો આવો ચાંદની બેન, આવો મરવા માટે પધારો એવું, પણ ચાંદનીને ઊંધું સમજાય છે કે પવન છે એ મારું સ્વાગતનું ગીત ગાય છે. ચાંદની ફેલ્ટ એઝ ઇફ શી વેર મીટિંગ હર મધર, ચાંદનીને તો જાણે એવું અનુભવે છે, ફેલ્ટ એટલે ફીલ છે, એમનું પાસ્ટ ટેન્સ છે, ચાંદની એવું અનુભવે છે કે એ પોતાની માતાને, હર મધર એટલે પોતાની માતાને મળી રહી છે, આફ્ટર ઇયર્સ ઓફ સેપરેશન, ઘણા વર્ષોની સેપરેશન એટલે જુદાઈ પછી, સેપરેશન એટલે જુદાઈ, ભાગલા પડી જવું, સેપરેટ એટલે અલગ પડવું, છૂટા થવું, એમ ઘણા વર્ષોની જુદાઈ પછી આજે પોતાની માતાને મળી રહી હોય એવું ચાંદનીને લાગી રહ્યું છે. અને ચાંદની મનમાં વિચારે છે, હાઉ ડિફરન્ટ, કેટલું અલગ છે, શરૂઆતમાં છે ને બધું સારું લાગે, તમે નાના છો એટલે અમુક વસ્તુ તમને ન કહેવાય, પણ એમને અમુક બાબતોના આકર્ષણ એમને હોય, એ શરૂઆતમાં સારા લાગે, પણ પછી એ થોડો સમય જાય ને એટલે એ પછી આકર્ષણ છે ને એ જ દુઃખરૂપ થાય, જે મારતું તે પોષતું, તે ક્રમ દિશે કુદરતને, એના જેવું. અને અહીંયા તો એ શરૂઆતમાં છે એટલે એવું બોલે છે, હાઉ ડિફરન્ટ ઓલ ધીસ, આ બધું કેટલું જુદું છે ફ્રોમ અબુ ખાન્સ પ્રિઝન હાઉસ. અબુ ખાનનું પેલું પ્રિઝન એટલે જેલ,
हाउस हले घर जेल घर कैद खानू प्रिजन हाउस हले कैद खानू अबू मिया ना कैद खाना करता था कितनू बधु अलग अलग छे कितनू बधु सरस छे। अबू मिया तो खोटी बातों करता था क्या दुख छे नाम छे ते तो जलसा से धेट डेसी जम ये तो कूदवा लगी प्ले रमवा लगी एट ऑल अराउंड आजू बाजू बधे खावा लगी थोड़ू घास अहीं खाए थोड़ू त्यां घास खाए सी वॉज ऑन द टॉप ऑफ वर्ल्ड। આજે તો એને એવું લાગે છે કે આખી દુનિયામાં સૌથી જો કોઈ ઉપર હોય ટોપ પર હોય સુખીમાં સુખી કોઈ હોય તો એ હું છું. ઇટ વોઝ ધ હેપીએસ્ટ ડે ઇન ચાંદનીઝ લાઈફ. ચાંદની એવું વિચારે છે કે મારા જિંદગીનો જો કોઈ સુખીમાં સુખી સારામાં સારો આનંદમાં આનંદ કોઈ દિવસ હોય તો એ મારો છે. ચાંદનીને આપણે થોડો એક દિવસ પૂરતી આનંદ કરવા દઈએ, શું મજા છે એ કરવા દઈએ. ધીમે ધીમે હમણાં સૂર્ય આથમ છે, સુખ પછી દુઃખ, તડકા પછી છાયા. તમે અત્યારે બધા આનંદ કરો છો, તમારે હોસ્ટેલમાં જવાનું થાય તો તમને પણ એવું લાગે કે જો સુખ ઘરનું પૂરું થયું, પણ તમારું સુખ એ અલગ વસ્તુ છે. તમે તો કંઈક સફળ થવા માટે જાઓ છો, જ્યારે અહીંયા તો આ પોતાની રીતે દુઃખી થવા માટે ગઈ છે. એના જે કેરટેકર હતા એનું ધ્યાન રાખનાર હતા એની વાત નથી માનતી અને એનું શું થાય છે. તો અત્યારે આપણે ચાંદનીને અહીંયા આખો દિવસ સરસ મજાનું ઘાસ ખાવા દઈએ, સૂર્યપ્રકાશમાં ફરવા દઈએ, મોજ કરવા દઈએ, દોડવા દઈએ, નાચવા દઈએ અને સૂર્ય આથમે ત્યાં સુધીની રાહ જોઈએ. સૂર્ય આથમે પછી ચાંદનીનું શું થાય એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જય સ્વામિનારાયણ.